જય માતાજી મિત્રો, જય જય દેવી પૂજક. કાલે મેં એક ડ્રોની જાહેરાત કરી છે ને એના માટે મારે ઓનલાઈન થવું પડ્યું છે, વિડીયો બનાવવો પડ્યો છે કે મિત્રો દરેક સમાજના વિકાસ માટે કામગીરી કરવી હોય ને તેના માટે લાખો કરોડોનું ભંડોળ જોઈએ. પણ આપણા સમાજની મજબૂરી છે કે આપણે એ ભંડોળ ભેગું કરી શકતા નથી. હા, એક છે ધર્મના કામે આપણે કાંઈ ભેગું કરવું હોય ધર્મ માટે તો આપણે 100% ભેગું કરી શકીએ છીએ. ગરીબમાં ગરીબ માણસ હોય ને એ પણ આપણે આપે છે કે 100, 200, 500, 1000 જેવી શક્તિ. પણ શિક્ષણ ના હોય, કોઈ સ્વાભિમાન ના હોય, કોઈ બીજા વૃદ્ધોને સહાય કરવાની હોય, કોઈ ભીખ માગતો એને સહાય કરવાની હોય, તેના માટે ભંડોળ ભેગું થતું નથી. તો અમે નક્કી કર્યું છે કે સમાજના વિકાસ માટે કોઈ પણ રીતે ભંડોળ એકઠું કરવું અને સમાજના કાર્યો ચાલુ રાખવા. તો પહેલો તો અમારો વિચાર એક એવું છે કે આપણા સમાજનું એક એવું ધામ બનાવવું, એક ધર્મની જગ્યા બનાવવી કે જ્યાં સમસ્ત દેવી પૂજક સમાજના જે મઠની અંદર પૂજાતા હોય માતાજી, એ તમામ માતાજીની સ્થાપના થયેલી હોય, તમામ દાદાની સ્થાપના થયેલી હોય. રખા દાદા, ભૂતિયા દાદા, ભેંસાસુર દાદા, દાડમા દાદા, રામજી દાદા, જેતમાલ દાદા, પછી હડકમય માતા હોય, મેરડી માતા હોય, ખોડિયાર માતા હોય, તમામે તમામ માતાજી હોય. હું અને આપણે જે કોઈ સિદ્ધિ માતા હોય, તમામ માતાજીના કંઈ પ્રાણ પ્રતિષ્ઠા થયેલી હોય. એટલે અમે ગણતરી કરી હતી કે 68 જેટલા દેવી અને દાદા થાય છે. તો એ 68 દેવી દાદાની સ્થાપના થયેલું એક વિશાળ ધામ બનાવવું છે. તેના માટે પણ ભંડોળની જરૂર પડે. એ લાંબા ગાળાનો પ્રોજેક્ટ છે, પણ હાલના તબક્કે 3 દીકરીઓની જે આપણા સમાજની દીકરીઓ ભણે છે, મેડિકલમાં ડૉક્ટર બને છે, એના માટેની ફી ભરવાની છે અમારે. તો એ ફી ભરવા માટે કે કહેવાય કે વ્યક્તિગત માગું તો પૈસા તો મળે છે, પણ છતાં આ વખતે નક્કી કર્યું કે કાંઈક દાન આપનારને પ્રોત્સાહન પણ મળે અને થોડું કંઈક નવીન કાર્ય થાય એટલા માટે ડ્રોનું આયોજન કરેલું છે. તો રાજકોટની અંદર એક દીકરી છે, એની મેડિકલ 1,20,000 રૂપિયા ફી છે. આપણે એના 50% આપવાના છે. દીકરીને પપ્પા નથી અને મમ્મી છે, તો તમે જાણો છો કે આ ફી ભરવી બહુ મુશ્કેલ થાય. એટલે 50,000 આપણે 50-60,000 આપણે દઈશું, 50,000 એને શિષ્યવૃત્તિ મળતી આરામથી ડૉક્ટર બની જાય. એક જામનગરની દીકરી છે, એના પપ્પા ગરીબ જ છે, મજૂરી જ કરે છે, એને શિક્ષણ ફી એ પોતે ભરશે અને આપણે હોસ્ટેલની ફી 60,000 આપણે દેવાની છે. પછી પૂજા રાજકોટિયા કરીને છે, એની તો આપણે 2,20,000 ટોટલી ફી ભરીએ છીએ. એટલે એ પણ ભેગી કરવાની છે. તો આ દીકરીઓને ફી ભરવા માટે ડ્રોની મારે જરૂર પડી હતી, પણ કેમ કે વેકેશન પછી એને ફી ભરવી પડે. તો ફી ભરવાના પૈસા ક્યાંથી મારે કાઢવા? તો નક્કી કર્યું ચાલો આપણે ડ્રો કરીએ. એ બાને શું છે કે દીકરીઓને મજા આવે, એની જિંદગી સુધરે અને આપણે મદદ પણ થઈ શકે. એટલે ડ્રોની અંદર જે કાંઈ ટિકિટ લો ને આપણે મદદની ભાવના સાથે લેવાની છે. આપણે કોઈ એવું નથી કે આમ જો ભાઈ 200 કે 500 રૂપિયાની ટિકિટ ખરીદી એટલે આપણે કંઈ કોઈને નુકસાન નથી થવાનું, કોઈ મરી નથી જવાના, પણ સમાજને મદદ તો થશે. પછી એક ધર્મનું એક મોટું સ્થાન, વિશાળ ધામ બનાવવું છે, દીકરીઓને મદદ કરવી છે. ત્રીજું, મેં 3 મહિના પહેલાં એક રથની જાહેરાત કરી હતી કે સમાજની વચ્ચે આપણે ફરવું હોય તો માતાજીનો એક રથ હોવો જોઈએ કે જેથી કરીને વ્યક્તિના કેવું ગામડે ગામડે ઘરે ઘરે ગલીએ ગલીએ જઈ શકીએ. એ માટે મેં સમાજના દાતાઓ પાસેથી 10,000 ઉછીના લીધેલા હતા. તે 3 લાખ જેવું ભેગું થયેલું. એની અંદરથી મેં 1,20,000 આપણે દાખલા કે ગાડી થઈ ગઈ છે ટાટા સુપર એસ, એ ગાડી લેવાઈ ગયેલી છે કમ્પ્લીટ. એની ઉપર રથ બનાવવાનું આયોજન છે. પણ થાય છે કેવું કે રથ બનાવવાનો ઓર્ડર આપ્યો ત્યારે ઓલરેડી 7 રથના ઓર્ડર એ વ્યક્તિ પાસે હતા. એટલે એ બની ત્યાર પછી આપણો વારો આવે તો એ તો 6 મહિના જેવું થાય એવું હતું. એટલે મેં શું કર્યું, મેં કીધું એક કામ કરો, મને મિની રથ, નાનો રથ બનાવી દો. તે 1.5 લાખ રૂપિયાનો એક નાનો રથ બનાવેલો છે. એ રથ તો બની ગયો છે કમ્પ્લીટ, લગભગ કાલે હું લેવા જવાનો છું. રથ બની ગયો છે અને મોટો રથ બનતા થોડીક વાર લાગશે. પણ જે વ્યક્તિને આપણે 10,000 લીધા છે એ વ્યક્તિને 10,000 રિટર્ન તો કરવા જ પડશે આપણે કમ્પ્લીટલી. એટલે 10,000 રૂપિયા એ રિટર્ન કરવા છે. પછી હોસ્ટેલ, ઘણા વર્ષનું મારું જૂનું સપનું છે કે સમાજની એક હોસ્ટેલ હોવી જોઈએ. દરેક જ્ઞાતિની જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ હોસ્ટેલો છે, ક્લાસીસ છે. એના ટ્યુશન ક્લાસ ચાલતા હોય, બધું ચાલે, પણ આપણા સમાજનું કાંઈ નથી કે જેથી કરીને કોઈ સ્પર્ધાત્મક પરીક્ષા હોય, કોઈ ભરતી હોય ત્યારે બાળકોને રહેવું હોય, વિદ્યાર્થીઓને તો રહેવા માટેની કોઈ જગ્યા હોતી નથી. તો કરોડોની હોસ્ટેલ તો આપણે બનાવી શકીએ એમ નથી. આપણો સમાજ એટલો બધો કેપેબલ નથી. મોટા સિટીમાં અમદાવાદ, રાજકોટ, ભાવનગર આ બધી આપણે બનાવવા જઈએ તો કરોડો રૂપિયા થાય. તો હોસ્ટેલનું સપનું તો આપણું સપનું જ રહી જાય. તો અમે નક્કી કર્યું છે કે નાના પાયે શરૂઆત કરીએ. દાખલા તરીકે 100 વાર જેટલો પ્લોટ લઈ લેવી, 30 બાય 30 ફૂટનો, અને સૂચિત એરિયામાં લેવી તો 15 લાખની આસપાસ પ્લોટ મળી જાય આપણને. તો 5 રૂમ નીચે બનાવીએ અને 5 રૂમ ઉપર પતરાના બનાવીએ તો 10 રૂમની હોસ્ટેલ તૈયાર થાય. 3 બાળકો રહે તો 30 વિદ્યાર્થી રહી શકે જિલ્લામાં. સાંભળો, તો અમદાવાદ, રાજકોટ અને ભાવનગર આ 3 જગ્યા આપણે આવી સિલેક્ટ કરશું. થોડોક કહેવાય ને કે પોશ એરિયા, હાઈફાઈ એરિયામાં નહીં જવાનું, થોડુંક શું
થોડોક રફ એરિયામાં લેવાનો, કે આઉટ એરિયા હોય, થોડુંક દૂર હોય, ભલે વિદ્યાર્થી ત્યાં રહી શકે ને ભણી શકે ને એને એટલો ફાયદો થાય. એટલે એવી જગ્યામાં કંઈક 15-20 લાખની આજુબાજુ જમીન મળી જાય તો ઉપર નાની એવી હોસ્ટેલ બની શકે અને આપણું સ્વપ્ન પૂરું થાય છે. બરાબર. પછી ચોથું એક બીજું કામ છે કે સ્વાભિમાનની લડત. મિત્રો તમે જાણો છો કે અમે જ્યાં જ્યાં અપમાન થાય ત્યાં સતત લડતા તો રહીએ છીએ, પણ સતત માફી મગાવી તો અમે થાક્યા છીએ. તમે બધા મને ઘણા બધા કહે છે કે પ્રકાશભાઈ માફી કેટલો સમય તમે મગાવશો. માફી મગાવવામાં વાત સાચી છે કે મારે ઘણો લાંબો સમય થઈ ગયો, પણ છતાં કાયદાકીય પગલાં લેવા હોય ને મિત્રો, પોલીસ સ્ટેશનમાં જાઓ, કોર્ટમાં જાઓ, તેની અંદર ઘણો બધો ખર્ચો થાય. હાઈકોર્ટમાં જવું હોય તો વકીલની ફી થતી હોય, સાંભળો તમે, મુદતે હાજર આપણે પણ થવું પડે, સામેવાળાને થવું પડે, એમ ઘણી બધી એમાં પ્રોસેસ થતી હોય. એમ તો એ ખર્ચ કરવો પડે. તો સ્વાભિમાનની લડત માટે પછી કોઈ માની લો એવી કોઈ વ્યક્તિ હોય કે સામા પણ કેસ કરી દે. દાખલા કે આપણે રમણભાઈ વાઘેલા છે, એ રાયોટિંગની અંદર ખોટે એને ફિટ કરેલા અને 2 દિવસ એને લોકઅપમાં પણ રહેવું પડ્યું હતું. તો આવું બધું તેને છોડાવવા પણ પડે, કેમ કે લડત લડીએ ત્યાં બધું થાય. સામે આપણે પણ આપણી ઉપર પણ ખોટા કેસ કરી શકીએ અને આપણે એની ઉપર કેસ કરવો હોય તો આપણે વકીલ રાખવા પડે, બધું કરવું પડે અને દોડા કરવા પડે. એટલા માટે પણ અમારે ભંડોળની જરૂર છે. તો ડ્રોને રાખવાનું કારણ એ પણ એક છે. એક ત્રીજું મેં જોયું છે કે ઘણી જગ્યાએ બસ સ્ટેન્ડમાં જાઓ કે કોઈ પણ જગ્યાએ તમે પણ જોયું છે કે નાના બાળકો ભીખ માગતા હોય છે. પછી મોટી ઉંમરના ડોશીમાં હોય કે દાદા હોય એ પણ ભીખ માગતા હોય છે. મેં તો ઘણી વખત પૂછેલું, તો લગભગ તો મોટા ભાગે આપણા સમાજના જ હોય છે, મેં જોયું. એટલે નક્કી કર્યું કે આ લોકો માટે કાંઈક કરીએ. તો વિચાર્યું કે માની લો કે એક વૃદ્ધ વ્યક્તિ હોય, હવે એને મહિને ખાવાનો ખર્ચો વધીને 3,000 રૂપિયા થાય. હવે કાંઈ સમાજમાં એટલા બધા લોકો તો કાંઈ ભીખ માગતા નથી કે એટલા બધા નિરાધાર છે નહીં. આપણે એ સારું છે કે બીજી જ્ઞાતિમાં સુધરેલી જ્ઞાતિ હોય તો એની અંદર ઓલું કહેવાય ને કે વૃદ્ધાશ્રમ હોય, તો આપણે એટલા ખમીરવાનતા છીએ કે આપણે વૃદ્ધાશ્રમની જરૂર નથી પડી અને પડશે પણ નહીં. પણ થોડા ઘણા જે આવા ગ્રામ્ય લેવલના કે કોઈ સિટી લેવલના કોઈ ભીખ માગતા વૃદ્ધ હોય મા બાપ, તો એ આપણી ઇજ્જતનો સવાલ છે. તો મેં નક્કી કર્યું ગમે તેમ થાય યાર, જે ભીખ માગે છે ને એ લોકોને કાંઈક આપણે રસ્તો કરીએ. એટલે જે વૃદ્ધ મા બાપની માહિતી તમે ભેગી કરો, એને દર મહિને આપણે 3,000 રૂપિયા જેટલી રેશન કીટ, આપણે ફૂડની કીટ એને પહોંચાડી દઈશું. એટલે કે જેથી કરીને એને ભીખ માગવીને પણ શાંતિથી ઘરે રહી શકે. પછી વિદ્યાર્થીઓ જે નાના બાળકો હોય ભીખ માગતા હોય, કચરો વીણતા હોય, તો એના માટે તેને આપણે એ બાળકોની ઓળખાણ કરીને મા બાપને મનાવીને પટાવીને એને આશ્રમ શાળાઓ છે, સરકારી ગ્રાન્ટેડ હોસ્ટેલો હોય એની અંદર ફિટ કરીને એને આગળ ભણવામાં આપણે ફિટ કરી શકીએ. તે અમે કરશું, તમે ચોક્કસ તમે અમને માહિતી આપજો. ભલે દોડા કરવા પડે, અમે બધા કરશું. એટલે એ પણ એક કામ છે. પછી ઘણી બધી બહેનો વિધવા થયેલી છે આપણા સમાજમાં. મેં જોયું છે કે વિધવા થાય એટલે શરૂઆતના દિવસોમાં કુટુંબ એને રાખતું હોય, નાના બાળકો હોય, પછી બેનની સામે કોઈ જોતું નથી, ઉલટાને એને હેરાનગતિ વધી જતી હોય છે અને બાળકોની ઉપર બહેનો જિંદગી આખી પસાર કરી દેતો હોય. તો આપણે એને થોડી ઘણી તો મદદ કરી શકીએ ને. એને પણ મેં કીધું એમ, એક બેન હોય તો એને ત્યાં 3,000 જેવો ખર્ચો થાય તો આપણે એને રેશન કીટ આપી શકીએ, કેમ ના આપી શકીએ? આવા તો લાખો રૂપિયા આપણે ઉડાડી દઈએ છીએ માંડવામાં, ધર્મમાં, બાધા માનતા આંકડા. તો આની અંદર આ એક કહેવાય કે જે દીકરી, આપણી દીકરી વિધવા થયેલી હોય એને આપણે મદદ ન કરી શકીએ. એટલે નક્કી કર્યું છે કે નહીં, આવી આપણે વિધવા બહેનોને પણ શોધવાની. ખાસ જરૂરિયાત હોય આપણે જોઈ લેવાનું કે નહીં આને જરૂરિયાત છે, મહેનત નથી કરી શકે, મુશ્કેલી છે, બાળકો નાના છે, તો એને આપણે મામૂલી મદદ આ રીતની કરવાની છે. બરાબર. એટલે એ પણ મારો ધ્યેય છે. ટૂંકમાં ખાસ ડ્રો કરવાનું કારણ એક જ છે કે આપણે ધર્મ અને શિક્ષણનું ધામ બનાવવું છે કે જેની અંદર સમસ્ત દેવી પૂજક સમાજ આવી શકે અને બાળકો ભણી શકે. પછી 3 દીકરીઓની મેડિકલની ફી ભરવાની છે. બરાબર. પછી આપણે સ્વાભિમાનની લડત લડવાની છે. લડતની અંદર કોઈ પણ વાતની લડત આવે એમાં પાછા હટવાનું નથી આપણે. બરાબર. એમ પછી એક મિની હોસ્ટેલ બનાવી છે. બરાબર. પછી વૃદ્ધ, નિરાધાર, અસહાય આવા દાદા દાદી હોય, માણસો હોય, ભીખ માગતા હોય, રખડતા હોય કે ભીખ ન માગતા હોય અને ઘરે પડ્યા બિચારા હેરાન થતા હોય, તો આપણે એને મદદ કરવાની છે ખાસ. પછી સમાજના જે બાળકો કચરો વીણી ખાતા હોય છે, ભીખ માગતા હોય છે બસ સ્ટેન્ડમાં જ્યાં ત્યાં, તો એવા બાળકોને આપણે શોધીને હોસ્ટેલની અંદર ફિટ કરવાના અને આશ્રમ શાળામાં ફિટ કરવાના. એ ફિટ કરવાની જવાબદારી અમે ગોઠવણી અમે કરી દઈશું, અમને માહિતી ખાલી આપજો. એ પણ આપણે કરવાનું છે ખાસ. પછી નિરાધાર એકલી બહેનો હોય, જે નાના બાળકો હોય ને વિધવા થયેલી હોય, કોઈ કુટુંબ એને સાથ સહકાર ના આપતું હોય, તો આપણે એને પણ સપોર્ટ આપવાનો છે. તો આ ધ્યેય સાથે, હેતુ સાથે અમે ડ્રો કરેલો છે. પછી પ્લસમાં અમે માતાજીના દાદાના માંડવા પણ કરશું. પ્લસમાં રૂબરૂમાં રથ લઈને તમારી વચ્ચે પણ આવશું. પણ કોઈ પણ ભોગે સમાજની અંદર આપણે આ કામ તો આટલા કરવાના છે. કોઈ પણ ભોગે મેં નક્કી કર્યું છે કે મિની હોસ્ટેલ તૈયાર કરવી એટલે કરવાની જ તે. ધર્મનું એક શિક્ષણનું ધામ બનાવવું એટલે બનાવવું જ તે. 2-5 વીઘા આઉટ એરિયામાં જમીન લઈશું,
એની અંદર બધા માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરશું, મંદિરો બનાવશું અને ત્યાં ને ત્યાં જ વિદ્યાર્થીનું હોસ્ટેલ પણ બની શકે, ઘણું બધું કામ થઈ શકે. તો આ દીકરીઓને મદદ કરવા માટે તો હું તો સૌને એમ કહું છું કે તમે આ ટિકિટ લ્યો. 200-500માં તમને કોઈ નુકસાન નથી થવાનું. તમે આવા તો ઘણા બધા ઉડાડી દેતા હો પૈસા, હું પણ ઉડાડી દઉં ચાલો, પણ આપણે કહેવાય ને કે બસ આપણા 500 રૂપિયા 200 રૂપિયા એ આ સમાજ માટે ખૂબ ઉપયોગી બને એમ છે, ઘણું બધું કામ થાય એમ છે. તો સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ડ્રોની અંદર સાથ સહકાર આપજો અને શક્ય એટલા ટિકિટ લેજો. આ તો હું છે દાન કરવામાં કિસ્મતમાં હોય, તમે મદદ તો કરો છો અને કદાચ કિસ્મતમાં હોય તો આ જે અંદર વસ્તુ છે એમાંથી કોઈ પણ વસ્તુ તમને લાગી શકે છે. ગાડી છે 3 આમ તો 3 ને 2 5 ઇલેક્ટ્રિક ગાડી છે, ઘણી બધી મોટી આઇટમો રાખેલી છે આપણે, કે જે ડ્રો થાય ત્યારે હું તમને બધાને જાણ કરી દઈશ. તો 200ની ટિકિટ માટે આપણે રાકેશભાઈ પરમારને આપણે કામ સોંપેલું છે અને 500ની ટિકિટનું કામગીરી મેં રાખેલી છે. પણ કોઈ પણ ભોગે આ કામ કરવું છે ને કરવું છે તો તમારા બધાને સહકાર વિના અશક્ય છે. તો બને ત્યાં સુધી બધા સાથ સહકાર આપશો. સૌને જય માતાજી, જય દેવી પૂજક, જય હિન્દ.